વિડીયોમાં સ્વાગત છે। આપણે મિત્રો ગૂગલ પિન આવી ગયો છે, તો ખોલીએ તો બે બાજુ પટ્ટી આવે છે। તો મિત્રો બે બાજુ પટ્ટી ખોલવાની છે તમારે। ધીરે ધીરે ફાટે નહીં પિન તેવી રીતના। તો જોઈ લો, હું તમને બંને બાજુનો ફોટો બતાવી દઉં છું। હું પિન ખોલું છું તો આપણો પિન છે 511898 વાળો। તો કેવી રીતના તમારે પિન લગાવવો તો જોઈ લો મિત્રો। ક્રોમમાં જવાનું છે, પછી ગૂગલ એડસેન્સ લખવાનું છે ક્રોમની અંદર। તે પહેલા જ નંબરની વેબસાઇટ આવશે, તેના ઉપર ક્લિક કરવાનું છે તમારે મિત્રો। તો નેટ થોડુંક ધીમું ચાલે છે। ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબર કરી લેજો। પછી આવું ખોલે ત્યારે નીચે સ્ટાર ઉપર ક્લિક કરવાનું છે। ટેકનિકલ ગોગા ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો મિત્રો જલ્દીથી। આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબર કરજો મિત્રો જલ્દીથી। બધા અલગ અલગ વિડીયો આવશે મિત્રો। એડિટિંગ તમારે જે જોઈએ તે કોમેન્ટ કરજો મિત્રો। તે આપણે ઈમેલ આવશે, જેના ઉપર આપણે એડસેન્સ બનાવ્યું તેના ઉપર ક્લિક કરવાનું છે તમારે મિત્રો। જીમેલ આવે તેના ઉપર ક્લિક કરવાનું। મિત્રો એડસેન્સ ખુલી ગયું છે આપણે। તો મિત્રો 3 ડોટ પર ક્લિક કરવાનું છે ખૂણામાં ડાબી સાઈડમાં। મિત્રો આ જગ્યા પર પણ પિન સેટ કરવાનું બતાવશે, ને ડાબી સાઈડ 3 ડોટ પર પણ બતાવશે। ત્યાં પેમેન્ટ પર ઓકે મારવાનું છે ને ચકાસો તેના ઉપર ક્લિક કરવાનું। પછી આપણે ત્યાં આવી ગયો છે 6 આંકડાનો પિન નાખવાનો। તો આપણે 6 આંકડાનો પિન નાખી દઈએ છીએ। તો જોઈ લો મિત્રો, 2 વાર ચેક કરી લેવાનું કે સાચો છે ખોટો છે। પછી સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું પિન નાખીને। એટલે મિત્રો પૂર્ણ થઈ ગયું, આવી ગયું। તો જલ્દીથી મિત્રો આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબર કરજો મિત્રો।